હેલો મિત્રો, આજે આપણે ગ્રેડિયન્ટ બેકગ્રાઉન્ડમાં 3 કલર સેટ કરી અને ગ્રેડિયન્ટ બેકગ્રાઉન્ડ બનાવવાનું છે. તો સૌથી પહેલા શું કરશું તો કે લાઈન શેપ લેશું, ત્યારબાદ તો કે ગમતા કલર કન્ટિન્યુ લેતા જશું. તો સૌથી પહેલા હું યલો કલર લઈશ અને યલો કલરથી આવી રીતે લાઈન ડ્રો કરીશ. તમારે જેવી રીતે આવી રીતે આમ ત્રાસી લાઈન કરવી હોય તમે કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ કલર હું ગ્રીન લઈશ અને ગ્રીન કલરથી આવી રીતે એક લાઈન ડ્રો કરીશ. લાઈન ડ્રો થઈ જાય ત્યારબાદ તો કે આ ફિલ વિથ કલરથી એમાં કલર પૂરવાનો છે. કેવી રીતે કલર પૂરવાનું છે જુઓ. તો કે ફિલ વિથ કલર ઉપર ક્લિક કરી, ગમતા કલર ઉપર ક્લિક કરી અને આવી રીતે તમે કલર પૂરજો. ત્યારબાદ શું કરવાનું તો કે રીસાઇઝમાં જવાનું અને પિક્સેલમાં જવાનું. મેન્ટેનમાં રાઈટની નિશાની કાઢી નાખવાની, હોરિઝોન્ટલમાં 1 આપી દેવાનું, ઓકે કરવાનું. ત્યારબાદ ફરીથી રીસાઇઝમાં જવાનું, મેન્ટેનમાંથી રાઈટની નિશાની કાઢી નાખવાની અને પિક્સેલ ઉપર ક્લિક કરવાનું અને અહીંયાથી આપી દેવાના તમને ગમતી કોઈ પણ ફિગર, એટલે કે તમારી હોરિઝોન્ટલ સાઈઝ જેવડી રાખવી હોય એવડી તમે રાખી શકો છો. જો તો આગળના વિડીયોમાં કેવું થયું હતું કે તો આ રીસાઇઝ હતું ને એમાં પર્સન્ટેજથી આપણે વિડીયો કર્યો હતો. મેક્સિમમ હોરિઝોન્ટલ પર્સન્ટેજ કેટલું કરતા તો કે 500, જ્યારે પિક્સેલમાં તમે ગમે એટલી સાઈઝ હોરિઝોન્ટલ રાખી શકો છો. એટલે આપણે આ વખતે આવું કર્યું. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર કરો. થેન્ક યુ.